મને 2 વર્ષથી બાલ્ડનેસનો પ્રોબ્લેમ હતો. મારી એકદમ ટાલ પડી ગયેલી, તો મને લો કોન્ફિડન્સ છે, તો કોઈ પણ કામ કરવામાં મને કોન્ફિડન્સ રહેતો નહીં હતો. હવે Baldness grade NW34 grafts 3525. Technique IFUE after 12 months. Final remarkable results. મને 2 વર્ષથી બાલ્ડનેસનો પ્રોબ્લેમ હતો. મારી એકદમ ટાલ પડી ગયેલી, તો મને લો કોન્ફિડન્સ છે, તો કોઈ પણ કામ કરવામાં મને કોન્ફિડન્સ રહેતો નહીં હતો. એના માટે મેં મારા રિલેટિવને પૂછ્યું કે આના માટે કોઈ આપણે કોઈ ટ્રીટમેન્ટ છે, ટ્રીટમેન્ટ વગેરે આનો કોઈ સોલ્યુશન હોય તો મને કહો. તો એના હિસાબે મેં સોશિયલ મીડિયા વગેરેમાં બહુ ટ્રાય કર્યું, તો એમના મને કોઈ પાકું મને કોન્ફિડન્સ આવે એવું કોઈ સજેશન કર્યું નથી. પછી મને એક રિલેટિવે અહીંયા અમનો ગાઈડન્સ આપ્યું કે હેર ફ્રી હેર ગ્રોમાં સારું એવું રિઝલ્ટ મળે છે, અને મેં 1-2 જણાના રિઝલ્ટ જોયા તો મને ગમ્યું, એટલે હું અમને અહીંયા એમને કહ્યું, તો હવે મારું સારું છે પહેલે કરતાં. મારું ટ્રાન્સફર આજથી 9 મહિના પહેલાં થયેલું હતું, અને એના પછી મારે હવે સારું રિઝલ્ટ છે, અને પહેલે મને કામ કરવામાં લો ફીલ થતું, તો હવે હેર આવી ગયા એના હિસાબે મને હવે કોન્ફિડન્સ આવી ગયો કામ કરવામાં, તો કામ કરવાની મજા આવે છે. ટ્રીટમેન્ટ જ્યારથી ચાલુ થઈ છે ત્યારથી હમણાં 9 મહિના થઈ ગયા છે, તો મને કોઈ પણ જાતનું સાઈડ ઇફેક્ટ વગેરે કે કોઈ દુખાવો વગેરે કોઈ થયો નથી. આ મારું રિઝલ્ટ છે, એનાથી હું કોન્ફિડન્સ છું અને સેટિસ્ફાઈ છું. મારા જેવો કોઈને પણ પ્રોબ્લેમ હોય બાલ્ડનેસ વગેરેનો, હેરફોલનો, તો હું એમને ગાઈડન્સ આપીશ કે આ હેર ટ્રાન્સપ્લાન્ટ કરવું જોઈએ.